ઢીંચણના સાંધાનું ઓપરેશન કઈ ઉંમરે કરી શકાય? મુખ્યત્વે ઢીંચણની તકલીફવાળા દર્દીઓ જેમાં ઉંમરના કારણે થતો ઘસારો એ 55-60 વર્ષ પછી જોવા મળતો હોય છે। આવા દર્દીને જ્યારે તકલીફ બહુ જ વધારે હોય, ખાસ કરીને ચાલવા ફરવામાં, ઉઠવા બેઠવામાં, રાત્રે ઘણી વખત નીંદ ઉડી જાય, જેના કારણે આવા દર્દીઓને ઢીંચણનું ઓપરેશન મુખ્યત્વે 55-60 વર્ષ પછી કરી શકાતું। પણ ક્યારેય પણ ઉંમરનો બાદ હોતો નથી, કારણ કે ઘણી વખત અમુક રોગ એવા હોય છે જે નાની ઉંમરે થાય, જેમાં ઢીંચણ નાની ઉંમરે ખરાબ થઈ જાય, ખાસ કરીને રૂમેટોઇડ આર્થરાઇટિસ, અને પેશન્ટને તકલીફ બહુ જ વધારે હોય તો એવા દર્દીમાં પણ નાની ઉંમરે સારા સાંધા વાપરીને ઓપરેશન કરી શકાય છે। પછી પલાઠી વાળીને બેસી શકાય? ઢીંચણના ઓપરેશન પછી આ પ્રશ્ન દરેક દર્દીના મનમાં હોય છે। જો ઓપરેશનમાં સંપૂર્ણપણે સંતુલન બનાવેલું હોય અને સારા ક્વોલિટીના હાઈફ્લેક્સ સાંધા વાપરેલા હોય તો પલાઠી અવશ્ય વાળી શકાય છે। ઓપરેશન પછી રોજિંદી જીવનમાં પાછા ક્યારે આવી શકાય? નોર્મલી ઢીંચણનું ઓપરેશન જ્યારે આપણે કરીએ છીએ ત્યારે પૂરા વજન નાખીને દર્દીને બીજા દિવસે ચલાવી દઈએ છીએ। ટાંકા નીકળવાનો સમય જનરલી 15-20 દિવસનો હોય છે। શરૂઆતમાં દર્દી સપોર્ટ સાથે ચાલે છે, જ્યારે તેને કોન્ફિડન્સ આવી જાય ત્યારે સપોર્ટ દૂર થઈ જાય છે। એ પછી એ રોજિંદી જીવનમાં તેનું તમામ કામ આરામથી કરી શકે છે। આ ઓપરેશન મેડિક્લેમમાં આવરી શકાય? આ ઓપરેશન મેડિક્લેમમાં આવરી શકાય છે। જનરલી તમે દરેક કંપનીના નિયમ પ્રમાણે 2-3 વર્ષના પ્રીમિયમ ભરેલા હોય તો આ સંપૂર્ણ ઓપરેશન મેડિક્લેમની અંદર આવરી શકાય છે। દવા નાખવામાં આવેલા સાંધાનું આયુષ્ય કેટલું હોય છે? સાંધાનું આયુષ્ય એ સાંધાના પ્રકાર, સાંધામાં કઈ ક્વોલિટીના વપરાય છે એના ઉપર, અને દર્દીનો વપરાશ કેટલો છે એના ઉપર આધારિત રહે છે। જનરલી મેટલ બેગ સાંધાનું આયુષ્ય એ 15-20 વર્ષનું હોય છે। પ્રીમિયમ ક્વોલિટી સાંધા જેમાં ગોલ્ડ અને ઓક્ઝિમનિયમ, એનું 25-30 વર્ષનું આયુષ્ય હોય છે। નવા સાંધા નાખ્યા બાદ આમાં ભવિષ્યમાં સંભવિત સમસ્યાઓ શું થઈ શકે છે? આ પ્રશ્ન દરેક દર્દીને હંમેશા હોય છે જ, કે એક વખત ઓપરેશન થઈ ગયા પછી ભવિષ્યમાં શું શું તકલીફ થઈ શકે। તો જેમ કોઈ પણ ઓપરેશનમાં એક મુખ્યત્વે સમસ્યા હોય છે એ છે ઇન્ફેક્શનની। રૂટીનલી એનો રેટ 0.01%-1% જેવો હોય છે, જે ખાસ કરીને ડાયાબિટીસના દર્દી, થાઇરોઇડવાળા દર્દી, રૂમેટોઇડ આર્થરાઇટિસવાળા દર્દીમાં કોમનલી જોવા મળે છે। એ સિવાય બાકીની સર્વ સમસ્યાઓ જેમાં ઘણી વખત દર્દી પલાઠી વાળી ના શકે, અસહ્ય દુખાવો રહી શકે, એ તમામ વસ્તુ ઓપરેશન પછી શક્ય છે, પણ એનો જે રેટ છે એ ઘણો ઓછો છે। ઓપરેશન પછી દર્દીને MRI કરી શકાય? આ ધાતુ જે COCRની ધાતુ છે અથવા એના ઉપર જે આવરણ લગાવેલું છે એ MRI કમ્પેટેબલ હોય છે। એટલે ઢીંચણના ઓપરેશન કરાયા પછી જે મુખ્યત્વે ઢીંચણનો સાંધો સિમેન્ટ દ્વારા હાડકા સાથે ચોંટેલો હોય છે એમાં MRIમાં કોઈ તકલીફ પડતી નથી, એટલે ઓપરેશન પછી કોઈ પણ સમયે MRI કરી શકાય છે। આ ઓપરેશન ઘણા દર્દીને જરૂરિયાત હોય છે, પણ ઓપરેશનથી તેઓ ડરે છે, તે માટે આપ શું કહેશો? ઘણા બધા દર્દીઓને ઘસારાના ઓપરેશન માટેની આવશ્યકતા હોય છે, પણ એમના મગજમાં એક ડર હોય છે કે પછી હું ચાલી શકીશ, મારું રોજિંદું જીવનનું કામ કરી શકીશ, પથારી વસ્તુ નહીં થઈ જવું। હવે આ એક ઓપરેશન એવું છે કે જેમાં ઘણા બધા દર્દીઓને આનાથી ફાયદો થયેલો છે। અમુક દર્દીઓમાં ક્યારેક તકલીફ પડી શકે છે, જેનો દર 1-2% જેવો છે। એટલે જ્યારે તમારે કરાવવાનું થાય ત્યારે તમારે એ વસ્તુ ખાસ વિચારવી કે બાકી 98-99% દર્દીઓ જે આનાથી ખુશ થાય છે, એમના જીવનમાં જે આ ઓપરેશન પછી ફાયદો થાય છે, એ ખાસ જોવું જરૂરી છે। 1-2% દર્દીઓને જેને કોઈ પણ કારણોસર ઓપરેશન પછી તકલીફ થાય છે એના માટેનું નિવારણ પણ સંભવિત છે। એટલે ક્યારે પેશન્ટ પથારીવશ થઈ જાય, ચાલી જ ના શકે, એવું આ ઓપરેશન પછી શક્ય નથી।